कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण माताजी। હરે કૃષ્ણ. ખૂબ ખૂબ ધન્યવાદ માતાજી. સુંદર મજાનું કીર્તન લેવામાં આવ્યું. આમ નામ રાધા ગોવિંદજીની સેવા કરતા રહો એવી અમે પ્રાર્થના કરીએ. ખૂબ ધન્યવાદ. ચલો, તો સ્વાગત છે તમારું બધાનું શ્રી શ્રી રાધા ગોવિંદના ટેમ્પલ ઇસ્કોન મેંગલાઈ કોલાઈ તરફથી. આજે આપણે મળી રહ્યા છીએ ભક્તિ સદાચારમાં. આજે આપણે જઈ રહ્યા છીએ પંચતત્વમાંના એક એવા નિત્યાનંદ પ્રભુની. તો સૌથી પહેલા આપણે મંગલાચરણ થી શરૂઆત કરીએ. ભગવાનના મહાન ભક્તોને યાદ કરીએ, મંગળતાને આવકારીએ અને મંગલાચરણ થી આજનું સેશન છે એ સ્ટાર્ટ કરીએ. ઓમ જ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं येन भूतले स्वयं मह्यं ददाति स्वपदान्तिकं वन्देऽहं श्रीगुरुं श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजन सहितं कृष्ण चैतन्य देव श्री राधा कृष्ण पादाय सहगण ललिता श्री विशाखान्विताश्च श्री कृष्ण करुणा सिंधो दीनबंधो जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमस्ते तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यश्च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनिति नामिने नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्य देशतारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। जय श्री राधा गोविंद भगवान की जय। गौर निताय की जय। श्रील प्रभुपाद की जय। गुरु महाराज की जय। अनंत कोटि वैष्णव वृंद की जय। पंच तत्व की जय। नित्यानंद प्रभु की जय। हरे कृष्णा सर्वे में। हरे कृष्णा हरे कृष्णा हरे कृष्णा। दंडवत प्रणाम બધા જ ભક્તોને અને સ્વાગત છે ફરીથી તમારું બધાનું શ્રી શ્રી રાધા ગોવિંદના ટેમ્પલ ઇસ્કોન મેંગલુરુ કોલાઈ તરફથી. અમૃતનાથ કૃષ્ણ પ્રભુ, અવની માતાજી, દીપ્તિપત માતાજી, હિના મેવાડા માતાજી, હિમાંગી હરિપ્રદા માતાજી, હિરલ પ્રભુ, હિરલ હર્ષ માતાજી, જયશ્રી માતાજી, જિજ્ઞાસા પિત્રોડા માતાજી, જીવેશ્વર કૃષ્ણ પ્રભુ, કલ્પેશ પરમાર પ્રભુ, ખુશ્બુ માતાજી, મીનાબેન રાવલ માતાજી, નીરુબેન માતાજી, પાયલ માતાજી, રાધે આર રતિલાલ ઠક્કર પ્રભુ, શૈલેષ ભટ્ટ પ્રભુ, સુલોચના શુક્લા માતાજી, ઉષા માતાજી, વ્રજરાની વિનિતા માતાજી, રાજેન્દ્ર પઢિવાર પ્રભુ અને શીલા માતાજી. ખૂબ જ હૃદયપૂર્વકનું સ્વાગત છે તમારું બધાનું ભક્તિ સદાચારના ક્લાસમાં. આજે આપણે મળી રહ્યા છીએ લેવલ આચાર્યની આપણે ચર્ચા કરવાના છીએ. તો આજે આપણે નિત્યાનંદ પ્રભુ છે, આપણે લાસ્ટ સેશનમાં જોયા હતા પંચતત્વમાંના એક એવા ચૈતન્ય મહાપ્રભુ વિશે વાત કરી હતી. તો આપણે આજે જોવાના છીએ નિત્યાનંદ પ્રભુ, એમની ફાસ્ટ ટાઈમ ઓફ નિત્યાનંદ પ્રભુ. તો શું હતું? નિત્યાનંદ પ્રભુનો જન્મ નિત્યાનંદ ત્રયોદશી તરીકે ઓળખાય છે. તો આ છે પંચતત્વ.
શું છે? જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. તો કોણ કોણ આવે પંચતત્વમાં? કોણ બોલશે? બોલો, હેન્ડ રેઝ કરો. ચલો, આપણે લાસ્ટ સેશનમાં જોયું હતું ને, તો આજે મને કોણ કહેશે કોણ છે પંચતત્વમાં? એ જિજ્ઞાસા માતાજી, બોલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. પાંચ તત્વમાં ચૈતન્ય મહાપ્રભુ, નિત્યાનંદ પ્રભુ, અદ્વૈત આચાર્યજી, ગદાધર પંડિત અને શ્રીવાસાચાર્ય. હવે એ પાંચે પાંચ તત્વ છે એ કોણ છે? આપણે ચૈતન્ય મહાપ્રભુ તો કૃષ્ણ ભગવાન છે, બરાબર. તો એવી રીતના પાંચે પાંચ તત્વો, પંચ તત્વના જે પાંચ છે એ કોણ કોણ છે? એ કોને ખબર છે? ચલો, એ હેન્ડ રેઝ કરો. કેમ કોઈને નથી હેન્ડ રેઝ થતો? ચલો, બોલો. ગદાધર પંડિત રાધારાણી છે. બરાબર છે. પછી નિત્યાનંદ પ્રભુ છે, બલરામ છે, અદ્વૈત પ્રભુ છે, શિવ અને વિષ્ણુ નો કમ્બાઈન અવતાર છે. બરાબર. રાધા રાણી છે ને શ્રીવાસ નારદ મુનિ. હરિભંગ, ખૂબ સરસ. શ્રીવાસ આચાર્ય છે એ નારદ મુનિ છે, બરાબર ને? ખૂબ સરસ, હરિભંગ. તો આપણે આજે નિત્યાનંદ પ્રભુ વિશે જોવાના છીએ. તો નિત્યાનંદ પ્રભુ કોણ છે? કૃષ્ણના મોટા ભાઈ બલરામજી છે. એ જ અત્યારે કળિયુગમાં જયારે ચૈતન્ય મહાપ્રભુ તરીકે આવે કૃષ્ણ, ત્યારે છે એમના ભેગા આવે છે, અને એ નિત્યાનંદ પંડિત તરીકે. તો આપણે નિત્યાનંદ પ્રભુ છે ને, એ આપણે ભક્તિમાં દ્રઢ રહેવા માટે, આગળ વધવા માટે, અને માયાદેવી છે ને ખૂબ પ્રબળ, એની સાથે લડાઈ લડવા માટે જો આપણને કઈથી બળ મળતું હોય ને, તો એ બળ ક્યાંથી મળે? બલરામજી માંથી. અને એ છે એ ગુરુ તત્વ છે, અને એ કળિયુગમાં આવે છે ત્યારે નિત્યાનંદ પ્રભુ સાથે આવે છે. જો કોઈ પણ વસ્તુ જે છે એ ભગવાનની સેવામાં લાગેલી હોય ને, તો એ બધી જ છે એ બલરામજી નો વિસ્તાર છે. આપણે દીવો કરી તો એ દીવો, પછી ટંકોરી, પછી ચામર, મોરપંખ, મૃદંગ, કરતાલ, ગમે તે વસ્તુ, જે જળ છે, જે ચેતન છે, જે ભગવાનના સેવામાં લાગશે, એ બધી જ છે એ બલરામજી માંથી આવે છે. અને એ બલરામજી છે એ કૃષ્ણ સાથે 5000 વર્ષ પહેલા ગોકુળ, મથુરા, વૃંદાવનમાં આવ્યા, અને જે બાળ લીલાઓ કરી ને એ આપણે પ્રભુપાદે કૃષ્ણ બલરામ મંદિર વૃંદાવનમાં બનાવ્યું. અને એ જ ચૈતન્ય મહાપ્રભુ કળિયુગમાં આવ્યા કૃષ્ણ તરીકે, ત્યારે એમની સાથે બલરામજી છે એ નિત્યાનંદ પ્રભુ તરીકે આવ્યા. બલરામજી છે ને, નિત્યાનંદ પ્રભુ એ કૃષ્ણને પાંચે પાંચ રસમાં સેવા કરી, બરાબર. જે પાંચ મુખ્ય રસ છે ને, એ પાંચે પાંચ રસમાં, બાકી બધા એક રસ હોય, બરાબર, કે બે હોય વધારે વધારે, પણ આ નિત્યાનંદ પ્રભુ છે, બલરામજી છે, પાંચે પાંચ રસમાં સેવા કરે છે. જોશું આપણે આગળ. તો શું છે? વજેન્દ્ર નંદન જય સચી સૂત્ર હોય લે, સઈ બલરામ હોય લે નીતાઈ. જયારે વજેન્દ્ર નંદન છે એ શું બન્યા હતા? સચી સૂત. અને તો બલરામજી શું બને છે? નિત્યાનંદ પ્રભુ. તો નિત્યાનંદ પ્રભુ કોણ છે? તો બ્રજેન્દ્ર નંદન કૃષ્ણ એ છે એ ચૈતન્ય મહાપ્રભુ, એ સચી સૂત બન્યા. અને બલરામ છે એ શું બન્યા? નિતાઈ, નિત્યાનંદ પ્રભુ. તો બલરામજી છે, નિત્યાનંદ પ્રભુ છે એ કરુણાનો અવતાર. નિત્યાનંદ પ્રભુ કરુણાનો અવતાર છે, અને બલરામજી છે એ ખૂબ શક્તિશાળી. આપણને ખબર છે ને એમનો ગુસ્સો કેવો, હળ આમ કરી અને આખી જે નગરી છે હસ્તિનાપુર, એને જે યમુનાના કાંઠે લઈ ગયા હતા, બરાબર. તો એકદમ, અને એની જ ઓપોઝિટમાં નિત્યાનંદ પ્રભુ છે તો ખૂબ જ દયાળુ, એ જગાઈ મધાઈ જેવા પાપીમાં પાપી માણસ છે એનો પણ એ ઉદ્ધાર કરવા માટે તૈયાર હોય છે. તો એમનું જન્મ સ્થળ છે એનું નામ છે એક ચક્રધામ, અને એનું જન્મ ક્યારે થયો? 1474 AD. ભગવાન ચૈતન્ય થી મોટા છે. પેલા નિત્યાનંદ પ્રભુ નો જન્મ થયો, અને પછી ચૈતન્ય મહાપ્રભુ. અને એમના પિતાનું નામ છે હડાઈ પંડિત, હડાઈ પંડિત, અને એમની માતાનું નામ છે પદ્માવતી. તે છે એ પેલા
નિત્યાનંદ પ્રભુ નિતાઈ તરીકે ઓળખાતા હતા. ચૈતન્ય મહાપ્રભુના મિત્ર ચૈતન્ય મહાપ્રભુ છે એ એમના શિષ્ય હતા. એટલે આપણે કહીને ગોર નિતાઈ, નિમાઈ નિતાઈ, એવી રીતના બેયનું સાથે જ, કેમ કૃષ્ણ બલરામ આપણે ભેગું જ બોલીએ એવી રીતના ચૈતન્ય મહાપ્રભુ અને નિત્યાનંદ પ્રભુનું નામ પણ સાથે જ બોલવાનું. અને એમનું જે જન્મ સ્થળ છે એ ગર્ભસ્વ એવું નામનું મંદિર છે અહીંયા એક ચક્રધામમાં, અને ઘણા બધા યાત્રાળુ ત્યાં મુલાકાત લે છે. એટલે નિત્યાનંદ પ્રભુ છે એ બલરામજી છે, અને બલરામજી છે એ કૃષ્ણ ભગવાનનું જયારે એક્સપાન્શન થાય, વિસ્તાર થાય, ત્યારે સૌથી પહેલો ભગવાનમાંથી જે વિસ્તાર આવે તો એ છે બલરામ પ્રભુ. તો ચૈતન્ય મહાપ્રભુ છે એ કૃષ્ણ અને નિત્યાનંદ પ્રભુ છે એ બલરામજી. તો જયારે આ જે યુદ્ધ થયું કુરુક્ષેત્રનું, તો એ યુદ્ધમાં ભગવાન કૃષ્ણએ કીધું હતું કે હું એક પણ શસ્ત્ર ઉપાડીશ નહીં. અને પછી આ છે એ ભીષ્મ પિતામહ એ છે અર્જુન ઉપર એટલા બાણ છોડે છે કે હું ભગવાને ભલે પ્રણ લીધું હોય કે હું એકેય શસ્ત્ર ઉપાડીશ નહીં, પણ હું ભગવાનને મજબૂર કરી દઈશ કે એમને શસ્ત્ર તો ઉપાડવું જ પડશે, કેમ કે હું એમને વીર રસમાં પ્રેમ કરું છું. ભીષ્મ પિતામહ છે એ ભગવાનને વીર રસમાં પ્રેમ કરતા હતા. તો ભગવાન છે એટલા ગુસ્સે થઈ અને ચક્ર ઉપાડે છે. પછી અર્જુનજી એમને પગે પડીને કે છે કે નહીં, આ મારા દાદા છે, તમે એના ઉપર ચક્રનો પ્રહાર ન કરો. તો તમે તો પ્રણ લીધું છે કે તમે કઈ શસ્ત્ર ઉપાડશો નહીં, અને તમે તમારું પ્રણ કઈ રીતના તોડી શકો. કેટલી વિનંતી કરે છે એટલે ભગવાન છે એ ચક્રને ફેંકી દે છે, ઘા કરી દે છે. અને એ ચક્ર જ્યાં પડે છે, જે જગ્યાએ, એ અત્યારે જે સ્થિર છે એ એક ચક્રધામ. ત્યાં પછી 5000 વર્ષ પછી જયારે ચૈતન્ય મહાપ્રભુ એ જ કૃષ્ણ ચૈતન્ય મહાપ્રભુ બનીને આવે ત્યારે નિત્યાનંદ પ્રભુનો જન્મ થાય છે. જો આ એ જન્મ સ્થળ છે એમનું, અને આ એક ચક્રધામ છે. આ એમના વિગ્રહ ત્યાં એના મંદિરમાં સરસ મજાના વિગ્રહ છે. જયારે પણ માયાપુર જવાનું થાય, માયાપુર થી પણ દૂર છે, 6-7 કલાકનો રસ્તો છે, તો અચૂક એમાં જવું જોઈએ. હવે બાળપણના વિગ્રહ શું છે, બાળપણમાં કેવા હતા? તો ચૈતન્ય મહાપ્રભુ કરતા દયાળુ આપણને ખબર છે ને. તો એ છે એ નાનપણમાં નાના હતા ને, તો એ પેલા 12 વર્ષ સુધી એમના માતા પિતા સાથે રહ્યા. તો ત્યારે જયારે માતા પિતા સાથે રહેતા હતા ને, તો નાના બાળકોને એમ શોખ હોય ને, આનંદ પ્રમોદ કઈ કરતા હોય, તો નિત્યાનંદ પ્રભુને એવો શોખ કે એ રામલીલા છે ને આખી ભજવે. તો પોતે છે ને ઓલવેઝ લક્ષ્મણ જ બને એમાં. તો એક વખત એ લીલા ભજવતા હતા ને, તો એમાં એને જે ઓલો હોય ને સર્પદંશ થાય લક્ષ્મણજીને, અને લક્ષ્મણજીને મૂર્છા આવી જાય. તો જેવી લક્ષ્મણજીને મૂર્છા આવે અને એ ભેગો પડદો પડી જાય. તો હવે પડદો પડી જાય એટલે તો બધા એ કેરેક્ટર માંથી બહાર આવી જવાનું હોય ને. પછી પડદા પાછળ દેવું હોય, વળી બીજો સીન ચાલુ થાય ત્યારે એની પોઝિશન, એનું કેરેક્ટર એને લઈ લેવાનું. તો બધા પાછળ હલાવે, ઉઠાડે, એ ઉઠ નિતાય, તો નિતાય તો ઉઠે જ નહીં. નિતાય તો ધીમે ધીમે એમનું શરીર આખું એમ છે ને ઓલું સર્પદંશ ઝેરના ઓલું થવા માંડે ને, એવા બધા થવા માંડ્યા. તો એ તો હલે નહીં, ચલે નહીં. કેટલી મહેનત કરી, એમને જે શીખવાડતા હતા એ ટીચર ને બોલાવ્યા, કેટલું બધું કર્યું, પણ નિતાય તો હલે નહીં. એટલે બધાને તો ચિંતા થવા માંડી કે નિતાયને શું થયું. તો એક એનો ફ્રેન્ડ હોય ને, એવો આમ તીખડ કરતો રમવું જોઈએ ને, તો એ વાત કહે છે, એ કે કોઈક પેલા મોકલો તો ખરા હનુમાનને, કે એ સંજીવની બુટી લઈને આવે ને આને પીવડાવે ત્યારે લક્ષ્મણને ભાન આવે ને. તો પછી છે એ બીજો સીન ચાલુ કર્યો, અને હનુમાનજી છે એ ગયા અને સંજીવની લઈને બુટી આપ્યા અને એને પીવડાવી. ત્યારે નિત્યાનંદ પ્રભુ છે એ ભાનમાં આવ્યા. ત્યારે તો બધા પછી એને કહે છે કે આ થોડું હોય, તો એ પોતે જ આમ એટલા ઓળઘોળ થઈ જાય રામલીલામાં. અને એ રામલીલાની એટલી નાનામાં નાની વાત એમને ખબર હોય એટલી કે ને, કે જે ક્યાંય એક બુકમાં ન લખેલી હોય, ક્યાંય ન હોય. એટલે બધા જે આમ વિદ્વાન હોય ને એ પણ આશ્ચર્યચકિત થઈ જાય કે આવડા નાના બાળકને આટલી ડિટેલમાં રામાયણ ક્યાંથી ખબર છે. પછી એક સમય એવું થાય છે કે એક સંન્યાસી હોય છે, એ હદાય પંડિતના ઘરે આવે છે. તો પેલાના સમયમાં એવું હતું, જયારે ચતુર્માસ ચાલે ને,
તો સંન્યાસી હોય એ પગપાળા યાત્રા ન કરે, કેમ કે બધી જગ્યાએ પાણી આવી ગયા હોય, આમ જવું મુશ્કેલ પડે. પેલા તો આવું હતું નહીં, ટ્રેનમાં જાય, બસમાં જાય, જ્યાં જવું હોય ત્યાં પગપાળા જવાનું હોય. તો પાણી વરસાદ ના આવી ગયા હોય, આમ ઘાસ ઉગી ગયું હોય તો સાપ કે એવું આવવાની શક્યતા રહે. એટલે સંન્યાસી છે એ જ્યાં પહોંચ્યા હોય ને ત્યાં 4 મહિના એ રહે, અને ત્યાંના જે માણસો હોય એની સાથે સત્સંગ કરે, એમની શ્રવણ કરાવે, પોતે એમની પાસે સાંભળે. બસ તો એવું 4 મહિના ચાલે. તો એવી રીતના 4 મહિના ચાલતા હતા ને ચતુર્માસ, ત્યારે એક સંન્યાસી હદાઈ પંડિતના ઘરે આવ્યા, અને એમના જે નીતાઈ, નાનકડા નીતાઈ, એ સંન્યાસીની એટલી સરસ સેવા કરીને. તો એવું હોય કે જયારે સંન્યાસી જાય ને ત્યારે ગૃહસ્થ એને પૂછે કે તમને શું વસ્તુ જોઈ છે, હું તમને આપું, એમ જે માગે પછી આપી દે. તો એ સંન્યાસીને પૂછ્યું ને હદાઈ પંડિતે કે તમને શું, તો એમને એનો બાળક માગી લીધું કે મને આ નીતાઈ આપો, કે મારે એને લઈ જવું છે સાથે. હવે સંન્યાસી હોય તો એને ના તો પડાય નહીં, એટલે માતા ને પિતા બંને આમ કાળજા ઉપર પથ્થર રાખી અને એમનો એકના એક સંતાન નિત્યાનંદ પ્રભુને એમને આપી દીધું સંન્યાસીઓને. અને પછી સંન્યાસી સાથે જતા રહે છે, અને પછી એમનું આખું જીવન છે એવી રીતના વૈરાગી સંન્યાસી તરીકે વીતે છે. તો જેવી રીતના છે એ જેવી રીતના કુરુક્ષેત્રનું યુદ્ધ સ્ટાર્ટ થયું, અને પછી છે કે એ તીર્થાટન કરવા નીકળી ગયા હતા, બરાબર. તો એવી જ રીતના જયારે અહીંયા જે ચૈતન્ય મહાપ્રભુને મળ્યા ને એ પહેલા એ છે એ આવી રીતના બધા તીર્થની યાત્રા કરવા ગયા હતા એમને નિત્યાનંદ પ્રભુ. તો એ ચાલુ થઈ ક્યાંથી, ગયાથી શરૂ થાય છે એમની તીર્થયાત્રા. પછી વૃંદાવન જાય છે, પંઢરપુર જાય છે, પછી પાછા વૃંદાવન આવે છે, પછી નવદીપ ધામમાં ભગવાન ચૈતન્યના દેખાવના દર્શન કરે, અને પછી ધીમે ધીમે એ છે એમને ભક્ત થઈ જાય છે, એમને શરણે લે જાય છે, ને કહે છે કે જ્યાં તમે હોય ત્યાં જ હું, એમ. એટલે ત્યારથી એમના નિત્યાનંદ પ્રભુ એમની પડછાઈ બની જાય છે. પછી એમની દીક્ષા, નિત્યાનંદ પ્રભુનું દીક્ષા કઈ રીતના થાય છે, તો એ છે એ એક વખત એમના ગુરુ છે લક્ષ્મીપતિ તીર્થ, તો એ એમને કાનમાં ગુરુ મંત્ર આપે છે. જો અહીંયા પિક્ચરમાં દેખાડું છે લક્ષ્મીપતિ તીર્થ, એમને આપણે કહીને કાનમાં ફૂંક મારે મંત્ર આપે એટલે એ ગુરુ. તો એવી રીતના લક્ષ્મીપતિ તીર્થ છે એ એમને દીક્ષા આપે છે, એવી રીતના એમની દીક્ષા થાય છે. પછી એક વખત નવદ્વીપ આવે છે ને, તો એ નંદન આચાર્યના ઘરમાં સંતાઈ જાય છે. પછી ભગવાન ચૈતન્યને સપનું આવે છે. તો ચૈતન્ય મહાપ્રભુ છે ને અત્યારે ટીનેજ ના હોય છે, અને એમની દીક્ષા થઈ ગઈ હોય છે. એ છે એ સંકીર્તન ચાલુ કર્યું હોય, તો એમને સપનામાં એવું આવે છે કે નિત્યાનંદ પ્રભુ છે ને એ નવદ્વીપ આવી ગયા છે એમ. અને નિત્યાનંદ પ્રભુને સપનું આવે છે કે ચૈતન્ય મહાપ્રભુ મને ગોતે છે, રાહ જોવે છે. તો જેમ કેમ હોય કે કૃષ્ણ ભગવાને બલરામજી બે છુપન છુપાઈ રમતા હોય, એકબીજાની રાહ જોતા હોય, એમ પછી નંદન આચાર્યના ઘરે એ બંને મળે છે, અને એ બધે બેયનું સરસ મજાનું મિલન થાય છે. ચૈતન્ય મહાપ્રભુને એવું સપનું આવે છે કે એક રથ છે એમના દરવાજે આવીને ઉભો હોય છે, અને એમાંથી નિત્યાનંદ પ્રભુ ઉતરી અને આવે છે અને એમને મળે છે. અને પછી ધીમે છે ને એમની ધોતી આપણે જયારે પણ જોઈ ને તો નિત્યાનંદ પ્રભુની ધોતી બ્લુ કલરની હોય, અને ગૌરાંગ મહાપ્રભુની યલો કલરની, ને એવી જ રીતના કૃષ્ણની યલો કલરની હોય, અને બલરામજીની બ્લુ કલરની. તો આપણે એમ જ આપણને ખબર પડી જાય કે આ નિત્યાનંદ પ્રભુ છે. પછી ચૈતન્ય મહાપ્રભુ ઉઠીને વાત કરે છે કે મને તો આવી રીતના સપનું આવ્યું હતું કે આવી રીતના કોક બ્લુ ધોતી વાળા માણસ છે મને શોધતા હોય છે, અને આવી રીતના રથ મારા ઘરે આવે છે, હું એને મળું છું ને. તો કે એવો માણસ તો આ કઈ કોઈ છે નહીં. હવે ચૈતન્ય મહાપ્રભુ તો સ્વયં કૃષ્ણ હોય, એમને તો ખબર જ હોય કે આ નિત્યાનંદની જ વાત છે, આ તો અહીંયા આવી ગયો છે, આના ઘરે રોકાણા છે. પણ આ એક ભગવાન છે એ ભક્ત તરીકે આવે છે, માણસ તરીકે આવે છે, તો એ લીલા કરે છે. પછી બધા જે એમને ગોતે છે નીતાઈ પંડિતને, નિત્યાનંદ પ્રભુને, અને પછી બંનેનું કૃષ્ણ અને બલરામનું કેવું મિલન થાય, એવી રીતના મિલન થાય છે. તો ચૈતન્ય ચરિતામૃત છે એમાં કવિરાજ કૃષ્ણ ગોસ્વામી અને લખે છે, અને પ્રભુપાદ પણ ભાવાર્થમાં લખે છે કે નિત્યાનંદ પ્રભુ છે એ ભગવાનના
પહેલા એક્સપાન્શન છે. આપણે એને સમજવા અઘરા, આપણે એની લીલાઓ સમજવી અઘરી. તો ચૈતન્ય ચરિતામૃત છે ને એમાં ખૂબ જ સરસ વર્ણન છે. ચૈતન્ય મહાપ્રભુ નિત્યાનંદ પ્રભુને પ્રણામ કરે છે. જો સ્વયં ભગવાન પ્રણામ કરે. કેમ તો બલરામ પ્રભુ છે ને, બલરામજી, તો બલરામજી છે એ ભગવાનથી મોટા છે, ભગવાનના મોટા ભાઈ છે, એટલે એમને પ્રણામ કરે છે. જો સરસ મજાનું બંનેનું મિલન થાય છે. પછી જગાઈ મધાઈની મુક્તિ. આપણને બધાને જગાઈ મધાઈની સ્ટોરી તો હવે ખબર જ છે, બરાબર, કે નિત્યાનંદ પ્રભુ છે એ ચૈતન્ય મહાપ્રભુ કરતા પણ વધારે દયાળુ છે, કૃપાળુ છે. તો આપણે જગાઈ મધાઈની સ્ટોરી જોઈએ કે જે હરિદાસ ઠાકુર અને નિત્યાનંદ પ્રભુ એમને ચૈતન્ય મહાપ્રભુએ કીધું હતું કે તમારે શેરી ગલીએ જઈ અને કીર્તન કરવાનું. હરે કૃષ્ણ. તો તમારે શેરી ગલીમાં જઈ અને કીર્તન કરવાનું, અને જે કોઈ માણસ પતિત લાગે એનો ઉદ્ધાર કરવાનો. કીર્તન સાંભળે નિત્યાનંદ પ્રભુ અને હરિદાસ ઠાકુર કરતા હોય તો એનો ઉદ્ધાર થઈ જાય. તો એક એવી શેરી હતી, એક આ છે ને એ જ ગામમાં જગાઈ મધાઈ કરીને બે બ્રાહ્મણો રહેતા હતા. આમ બ્રાહ્મણો હતા, પણ એક પણ એવું બાપ બાકી નહીં હોય કે એ કરવાનું એમને બાકી હોય. એમ શાસ્ત્રો ખોલીને લિસ્ટ બનાવે કે આ શાસ્ત્રમાં આ પાપ લખ્યું છે, એ આપણે નથી કર્યું, હાલો હવે કરી દઈએ. આમ લિસ્ટમાં આપણે કેમ આ વસ્તુ આવી ગઈ આ ટીક કરતા જાય ને, એવી રીતના એ ટીક કરતા જાય. આ પાપ થઈ ગયું, આ પાપ થઈ ગયું, આ પાપ થઈ ગયું, એવી રીતના. તો એટલા અધમ માણસો એ હતા. આખા ગામમાં એટલો ત્રાસ ને, તો એ આ નિત્યાનંદ પ્રભુ ને હરિદાસ ઠાકુર જાય ને, તો એ હાથે કરીને એ શેરીમાં જાય. એટલે એક વખત તો એ બંને કીધું એમ કે આ કોણ છે, એમ ત્યાં નીચે એના ઘરમાંથી ઉતર્યા ત્યાં તો આ બંને કીર્તન કરતા કરતા જતા રહ્યા. પણ નિત્યાનંદ પ્રભુને ખબર પડી ગઈ કે આ જગાઈ મધાઈ છે ને, તો આ બંનેનો ઉદ્ધાર થઈ જાય ને તો કે સારામાં સારું કહેવાય ને, કે એકદમ દયાળુ નિત્યાનંદ પ્રભુ કે ભલે અધમમાં અધમ, પાપીમાં પાપી હોય, પણ મારે તો એનો ઉદ્ધાર કરવો જ છે. મારે તો એને હરિના શરણે લઈ આવવો જ છે, મારે એને ચૈતન્ય મહાપ્રભુના શરણે લઈ આવવું જ છે. તો એ હાથે કરીને એ જ રસ્તે જાય કે જ્યાં એમનું ઘર હોય. તો એક વખત એવું થયું કે બંને હરિદાસ ઠાકુર અને નિત્યાનંદ પ્રભુ હરે કૃષ્ણ મહામંત્રનું નગર સંકીર્તન કરતા કરતા એમની શેરીમાં, એમના મોહલ્લામાં પહોંચી ગયા. પછી ત્યાં પહોંચ્યા ને એટલે આ બંને નીચે આવ્યા અને એમને ઠીકરું, જે ઓલું આપણે કહીને એક માટલી હોય, પાણી ભરવાનું કેવું મટકું હોય, એ મટકાનું ઓલું ઉપરનું આમ હોય, એ એકદમ મજબૂત હોય. તો એ લઈ અને એને મારી દીધું નિત્યાનંદ પ્રભુને. અને નિત્યાનંદ પ્રભુને તો કપાળ ઉપરથી લોહીની ધાર થવા માંડી. હરિદાસ ઠાકુર તો ભાગી ગયા. અને એ પછી છે કેવા ગયા ચૈતન્ય મહાપ્રભુને કે આ છે એને આવું કર્યું. ક્યાંય સુધી પેલા બંને ભાગતા હતા, નિત્યાનંદ પ્રભુ હરિદાસ ઠાકુર, અને એમની પાછળ પાછળ આ બે દોડતા હતા. અને એમાં પેલા આમ ફેંકો ને ઘા કર્યો ટુકડો ઠીકડાનો, માટીનું હોય ને એનું, તો એ છે નિત્યાનંદ પ્રભુને વાગી ગયું. પછી હરિદાસ ઠાકુર છે એમને કેવા ગયા ચૈતન્ય મહાપ્રભુને કે નિત્યાનંદ પ્રભુ સાથે તો આવું થયું. તો ચૈતન્ય મહાપ્રભુ આવ્યા એકદમ ગુસ્સામાં, તિલ મિલાવતા કે મારા નિત્યાનંદ ને કોણે માર્યું, કે મારા નિતાઈને આમ કર્યું. એકદમ આમ જો આ ફોટામાં દેખાય છે ને, નીચે એને સુવડાવી અને પોતે અને સુદર્શન નું આહવાન કર્યું કે એક ભેગું સુદર્શન ને બોલાવું અને આ જગાઈ અને મધાઈ બંનેનો વધ કરી દો. પણ ત્યાં નિત્યાનંદ પ્રભુ છે એમનો પગ પકડી લે છે, નહીં પ્રભુ, કે તમે તો દયા, કરુણા, મરસીના અવતાર છો, તમે આવી રીતના કરશો કેમ ચાલશે? અને આ તો કલયુગ છે, કલનો યુગ છે, અહીં તો બધા જગાઈ મધાઈ છે, તમે કેટલાકનો વધ કરશો? કેટલી એમને આજીજી કરી, ત્યારે એમનો ક્રોધ શાંત થયો અને પછી એ સુદર્શન ચક્ર છે એમની જગ્યાએ જતું રહ્યું. તો આ એક દિવસ છે ને એ જગાઈ અને મધાઈ, તો આ બંનેમાંથી મધાઈ છે ને એને તો એમ થોડુંક હૃદય પરિવર્તન થઈ ગયું. તો એ તો ભગવાનના શરણે જતો રહ્યો ચૈતન્ય મહાપ્રભુના, અને પેલાને કે છે રેવા દે હવે, તુંય આવતો રે શરણે. તો પછી બંને છે એ ચૈતન્ય મહાપ્રભુના શરણે જાય છે. અને પછી એ છે એને એમ થાય છે
કે અમે તો કેટલા આમ પતિત પાપીઓ છીએ. એમ પછી તો એ આમ એકદમ રોવે આમ યાદ કરીને કે ભગવાન તમે કેટલા દયાળુ છો, કે અમે આટલા બધા પાપ કર્યા, આટલું બધું કર્યું, તો પણ તમે અમને સ્વીકારી લીધા, તમે તમારા ચરણે અમને લઈ લીધા, તમે આમ કર્યું, તમે એમ કે અમે શું કરીએ કે અમારો આ પ્રાયશ્ચિત થઈ જાય. તો પછી ચૈતન્ય મહાપ્રભુ એમને કે છે કે તમે ગંગાના ઘાટ ઉપર જાઓ અને ત્યાં જે પણ વૈષ્ણવો હોય ને એના ચરણ કમળની સેવા કરજો, એટલે એ રીતના તમારો પાપ છે એ દૂર થઈ જશે, તમને ભગવાનની ભક્તિ મળશે. અને જયારે આ નિત્યાનંદ પ્રભુને મારતા હોય છે ને, મારવા દોડે છે ને, તો ત્યારે નિત્યાનંદ પ્રભુ એમ કે છે મને મારો, ભલે કે મને મારી નાખો, પણ તમે એક વખત હરે કૃષ્ણ બોલો પ્લીઝ, એક વખત તમે હરે કૃષ્ણ બોલો. તો એમ કે છે તો જગાઈ છે ને એને તો તોય એનું પરિવર્તન હૃદયનું થઈ જાય છે. એ કે છે કે હવે રેવા દે ને, કે આ બ્રાહ્મણ છે, સંન્યાસી છે, આપણે એને નથી મારવું. પણ મધાઈનું પરિવર્તન થઈ જાય છે, પણ જગાઈ તો પછી મારવા જ દોડે છે અને મારે છે. તો પછી જયારે ચૈતન્ય મહાપ્રભુને ખબર પડે ને કે આ મધાઈએ મારા નિત્યાનંદને બચાવ્યું હતું, તો ત્યારે એમનો ક્રોધ શાંત થઈ જાય છે. ત્યારે એ છે એ જગાઈ મધાઈ બંનેને પોતાના શરણે લઈ લે છે. અત્યારે તો આપણા બધામાં આવા જગાઈ અને મધાઈ છે, એટલે આપણે બધાએ આવી ચૈતન્ય મહાપ્રભુ કરુણા કરે અને આપણે બધાને એમના શરણે બોલાવે એવી આપણે હંમેશા પ્રાર્થના કરવી જોઈએ. તો પછી છે એવી રીતના એ બંને ગંગા નદીના ઘાટ પર જાય છે અને વૈષ્ણવોના પગ ધોવે છે ને આવી રીતે સેવા કરે છે. એકદમ આમ રડતા હોય, એટલા આમ મનથી આમ કે અમે તો આમ ગંગાના ઘાટ ઉપર જઈ અને વૈષ્ણવોના સેવા કરતા હોય ને તો પણ એમને મનમાં એમ થાય કે અમે તો કેટલા અધમ હતા, કેટલા. એવું નહીં કે ચલો ભગવાને માફ કરી દીધું ને હવે પૂરું, એવું નહીં. તો એ છે એવી રીતના જગાઈ અને મધાઈ બંનેનું છે એ મુક્તિ કરે છે, બંનેને ભગવાનના ધામમાં લઈ જાય છે. પછી હરિનામ સંકીર્તનનો ફેલાવો કરે છે. જ્યારે ચૈતન્ય મહાપ્રભુ છે એ દીક્ષા લઈને આવે છે તો પોતે છે એ ફેલાવો કરે છે ને ભેગા નિત્યાનંદ પ્રભુને કે છે કે તમારે પણ નવદ્વીપ છે એમાં હરિનામ સંકીર્તનનો ફેલાવો કરવાનો. તો બંને છે આવી રીતના હંમેશા હરે કૃષ્ણના નામ લેતા હોય, કીર્તન કરતા હોય, મૃદંગ વગાડે, કરતાલ વગાડે, ગામની શેરીઓમાં નીકળે, ભજન કરતા કરતા હંમેશા ભગવાનને યાદ કરે, નૃત્ય કરે. તો આખી આ પંચતત્વની એમની ટીમ હોય છે. તો પંચતત્વ આપણે જોયા ને, બ્લુ ધોતી વાળા નિત્યાનંદ પ્રભુ, પછી ગદાધર પંડિત, શ્રીવાસ આચાર્ય અને અદ્વૈત આચાર્ય. જે દાઢી વાળા છે એ અદ્વૈત આચાર્ય અને નાનકડા વ્હાઈટ ધોતી વાળા છે શ્રીવાસ આચાર્ય, રેડ ધોતી વાળા ગદાધર પંડિત. તો આ પાંચ પંચતત્વ, તો આ બધા સવારથી સાંજ સુધી કીર્તન કરતા કરતા આખા નવદ્વીપમાં જાય. બધા એમને સાંભળે ને એમના હૃદયમાં જે કૃષ્ણનો ભાવ છે એ બધા જ નવદ્વીપ વાસીઓના હૃદયમાં ઉતરી જાય. ધીમે ધીમે છે એમનું સંકીર્તન જોર પકડી લીધું અને બધા કેટલાય બધા માણસો છે એમાં જોડાઈ ગયા. તો નિત્યાનંદ પ્રભુ છે એ જો ખૂબ જ ભાવથી એકદમ સરસ રીતના કીર્તન કરે છે. એના એક્સપ્રેશન કેટલા સરસ, એના ભાવ કેટલા સરસ. સ્વયં ભગવાનના પહેલા એક્સપાન્શન બલરામજી છે એ કીર્તન કરતા હોય તો એ તો આપણે કઈ રીતના શબ્દોમાં પણ વર્ણવી શકીએ, પણ ખૂબ જ એકદમ દયાળુ કહેવાય ને એવા. તો શું છે? પ્રેમે મતા નિત્યાનંદ ક્રિયા અવતાર, ઉત્તમ અધમ નીચું ના કરે વિચાર. કે એકદમ પ્રેમના અવતાર, કરુણાના અવતાર, દયાના અવતાર, અને શું ઉત્તમ અને અધમ એનો બિલકુલ વિચાર કરે નહીં. તો નિત્યાનંદ પ્રભુ કેવા છે? દયાના અવતાર, બધા ઉપર ખૂબ જ દયા કરે કે આ નીચ કુળનો માણસ છે, આ આવો છે, આ તેવો છે, એવું બિલકુલ. એમ કે ઘરે ઘરે જઈને એમ કે પ્લીઝ એક વખત હરે કૃષ્ણ બોલો ને, પ્લીઝ એક વખત હરે કૃષ્ણ બોલો ને. એમ બધાના ઘરે જાય અને જે ઘરમાં રહેનાર ગૃહસ્થો છે એ બધાનો પણ એ છે ઉદ્ધાર કરે અને બધાને હરિનામનો મહિમા આપે. હરે કૃષ્ણ મહામંત્ર બોલાવે, એક વખત હરે કૃષ્ણ. હવે નિત્યાનંદ પ્રભુ સ્વયં બલરામજીના સામે આપણે એના દર્શન કરતા કરતા હરે કૃષ્ણ બોલીએ તો ઉદ્ધાર તો આપણો પાકો છે ને. તો એવા દયાળુ, સૌથી મરસીનો અવતાર ચૈતન્ય મહાપ્રભુ, અને એમનાથી પણ દયાળુ જો કોઈ હોય તો એ નિત્યાનંદ પ્રભુ. તો ભગવાન ચૈતન્ય સંન્યાસ લે છે. ભગવાન ચૈતન્ય મહાપ્રભુ સંન્યાસ લે
અને પછી એ છે એ જગન્નાથપુરી જતા હોય છે. તો ત્યારે રસ્તામાં એમને છે એ અદ્વૈત આચાર્ય છે એમના ઘરે ભોજન માટે રોકાવાનું હોય છે. ત્યારે સચી માતા પણ ત્યાં આવે છે. તો સચી માતા સરસ મજાનું જમવાનું બનાવે છે બંને માટે. તો સરસ જમવાનું હોય ને, તો એ અદ્વૈત આચાર્ય બંનેને પીરસે છે, ચૈતન્ય મહાપ્રભુને અને નિત્યાનંદ પ્રભુને. તો ચૈતન્ય મહાપ્રભુ તો કે છે કે હું તો સંન્યાસી છું, મારે આટલા બધા 32 જાતના ભોજન ને આમાં બતાવે છે ને કેટલા બધા છે, કે આટલા બધા તો હું ન ખાવ, કે મને થોડુંક કઈક સિમ્પલ હોય ને એવું આપી દો. તો કે ના ના, કે એમ નો ચાલે, કે મને ખબર છે ભગવાન તમે કોણ છો, કે તમે ખાવ, કે તમે પેટ ભરીને ખાવ, એવું સંન્યાસી ને એવું કઈ ન હોય, તમે તો ભગવાન છો, ભગવાન સ્વયં તમે છો. હવે તમે એવું થોડું હોય સંન્યાસી આ ન ખાય તે ન ખાય. એટલે પછી ચૈતન્ય મહાપ્રભુ જમે છે. તો ત્યારે આ નિત્યાનંદ પ્રભુ છે ને એ અને અદ્વૈત આચાર્ય બે ટીખળ કરે કે હું તો 3 દિવસનો ભૂખ્યો છું ને તમે મને આટલું જ આપશો, હજી આપો, હજી આપો. એટલે એ કે હવે તમારા જેવા બ્રાહ્મણ થોડા હોય, અદ્વૈત આચાર્ય એમને કે છે એ આટલું બધું જમવાનું હોય સંન્યાસીને, કે રેવા દો એમ. બંને વચ્ચે એવી મીઠી નોકઝોક ચાલુ હોય છે. અને એવી રીતના પછી ચૈતન્ય મહાપ્રભુ જે સચી માતાએ સરસ મજાનું એમને ભાવતું બનાવેલું હોય ને, મેથી, પાલક, મૂળા એવા જે પાંદડા વાળા શાકભાજી હોય ને એ ચૈતન્ય મહાપ્રભુને બહુ ભાવે. તો એમના માટે એવા બધા સબ્જી બનાવી હોય છે. પછી એ છે એ પ્રેમપૂર્વક બંને જમે છે અદ્વૈત આચાર્યના ઘરે. અદ્વૈત આચાર્યના પત્ની છે સીતાજી, તો એ સીતા દેવી એમનું નામ છે. તો એ પણ સરસ મજાના ભગવાન માટે ભાવપૂર્વક બનાવે છે અને બંને ખાય છે. તો નિત્યાનંદ પ્રભુનો જે એપિયરન્સ ડે છે એ જયારે આ ધરાતલ ઉપર આવ્યા એ છે એ નિત્યાનંદ ત્રયોદશી તરીકે ઉજવાય છે. આપણા બધા જ ટેમ્પલમાં સરસ મજાનો એ દિવસે નિત્યાનંદ ત્રયોદશીનો પ્રોગ્રામ હોય છે. આ રથયાત્રાનો ફોટો છે. રથયાત્રા થાય ત્યારે પણ ચૈતન્ય મહાપ્રભુ છે એ ત્યાં જાય તો ત્યારે નિત્યાનંદ પ્રભુ પણ એમની સાથે હોય છે. તો એક વખત બંગાળમાં જયારે નિત્યાનંદ પ્રભુ છે એ પાણીહાટી પહોંચે છે, તો ત્યાં પાણીહાટી ઉત્સવ, દાલચીડા ઉત્સવ હોય ને એ ફેમસ છે. તો એ ત્યાં પાણીહાટી ક્ષેત્રમાં પહોંચે છે ને, તો પાણીહાટી ક્ષેત્રમાં પહોંચી અને ત્યાં બધા જે હોય ને એના જે પ્રણામ કરવા વાળા ભક્તો, એ બધા ભક્તોને કહે છે કે મારો અભિષેક કરો કે એમ. એટલે એ બધા તો ખુશ થઈ જાય છે કે વાહ, કે નિત્યાનંદ પ્રભુએ કીધું એમનો અભિષેક કરવાનો. તો એકદમ ખૂબ જ સરસ રીતના એમનો પ્રચાર, એમનો અભિષેક કરવા માટે બધી વસ્તુઓ તૈયાર કરે છે. અને નિત્યાનંદ પ્રભુનો સરસ મજાનો આપણે અત્યારે ડીટીઝનો અભિષેક થાય ને એવી રીતના અભિષેક કરે છે. તો પછી કે છે અભિષેક થઈ જાય ને કે હવે મને કદમના ફૂલની માળા પહેરાવો. તો આ બધા તો દુવિધામાં પડી ગયા કે આ તો અત્યારે કદમમાં ફૂલ આવે એવી સિઝન પણ નથી, અને આટલા ક્ષેત્રમાં તો ક્યાંય કદમનું વૃક્ષ પણ નથી, તો ક્યાંથી કદમના ફૂલની માળા પહેરાવશું. તો એ છે ને એક ત્યાં એક સંન્યાસી, એક એના ભક્ત હોય છે, એમને કહે છે, એમનું નામ તો ભૂલી ગઈ, પણ એમને કહે છે કે તમે જાઓ કે તમારા ઘરે કે, અને તમારા ઘરે કે જોજો કે તમને મળી જશે કદમ. તો એ કે સારું. પછી એના ઘરે જાય છે. તો એમના ઘરે લીંબુ નું ઝાડ હોય ને, લીંબુ થાય, લીંબુડી આપણે કઈ ને લીંબુ આવે એમાં. તો એ છે એ જ્યાં લીંબુ આવવાના હોય ને ત્યાં કદમના ફૂલ આવી જાય છે. અને એક માળા નહીં, 5-6 માળા થાય ને એટલા બધા ફૂલ ત્યાં કદમના હોય છે. પછી તો એ હરખે ને હરખે બધા ફૂલ આમ ચૂંટે છે અને એની માળા બનાવીને પછી નિત્યાનંદ પ્રભુને પહેરાવે છે. ને પછી સરસ એ નિત્યાનંદ પ્રભુ છે એ રઘુનાથ દાસ ગોસ્વામી એને સજા કરે છે કે તું તો ચોર છો, કે તું મને મળ્યા વગર ચૈતન્ય મહાપ્રભુના શરણે જવાનો છો, કે હવે તને એનો દંડ મળશે. ને એનો દંડ શું કે છે કે આ બધા જ વૈષ્ણવો છે એને તારે જમાડવું પડશે, દહીં ચીડા તારે બનાવીને જમાડવા પડશે. અને એ ત્યારથી પછી છે એ પનીહાટી ઉત્સવ અથવા તો દહીં ચીડા ઉત્સવ અથવા તો દંડ ઉત્સવ એ નામે ઓળખાય છે. અને ત્યારે છે એ બધા જ વૈષ્ણવો છે એ ભેગા મળી અને સરસ મજાનો દહીં ચીડા ખાતા હોય છે. દહીં ચીડાનો
ત્યાં પ્રસાદ હોય છે. સરસ એની રેસીપી પણ આપણને મળી જાય છે, આપણે યુટ્યુબમાં પણ મળે છે, ખૂબ જ સરસ હોય છે. તો જ્યારે પણ આ દહીં ચીડા ઉત્સવ હોય ને ત્યારે આપણે ભગવાનને દહીં ચીડા બનાવીને અચૂક ધરાવવા જોઈએ. ઇવન જેના ઘરે નિત્યાનંદ પ્રભુ અને ગૌરાંગ મહાપ્રભુના ડીપી છે ને એને તો બનાવીને ભગવાનને અર્પણ કરવા જોઈએ. જો ન આવડતા હોય ને તો શીખી લેવાના, ખૂબ સરસ અને ઈઝી છે એકદમ. તો ભગવાનને શું ભાવે છે ને એ આપણે જાણી લેવાનું, અને જ્યારે પણ ભગવાન માટે બનાવીએ ને તો ભાવથી આપણે અચૂકપણે બનાવવું જોઈએ. જો જગન્નાથજી હોય ને તો એમને ખીચડી ને ચોખા બહુ ભાવે, તો જ્યારે પણ આપણે જગન્નાથજી માટે બનાવીએ ને તો મોસ્ટ ઓફ વેરાયટી એની જ બનાવવાની. તો એ રીતના આપણને શું ભાવે છે એ નહીં આપણે જોવાનું, ભગવાનને શું ભાવે છે ને એ આપણે જોવાનું. તો અચૂક આપણે ભગવાન માટે બનાવી કહેવાય. આપણે છે આપણે ધીમે ધીમે ઓલું તો આપણે એમ થાય કે આપણે આજ શું ખાવું છે, અથવા તો આપણા હસબન્ડ હોય કે પિતા હોય પુત્ર હોય એને પૂછીએ કે આજે શું બનાવવું, પછી એ કે એ બનાવીને ભગવાનને અર્પણ કરી. પણ એવું નહીં, ભગવાનને પૂછવાનું, ભગવાન આજ તમારે શું ખાવું છે. પછી અંદરથી આપણને અવાજ આવશે કે આ બનાવો, પછી એ આપણે બનાવવાનું. પછી એવું નહીં આ તો મારા દીકરાને નથી ભાવતું, આ બનાવીશ તો એ ખાશે નહીં, પણ તો એના માટે બીજું બનાવો. બરાબર, બે વસ્તુ બનાવી નાખો. તો એવી રીતના આપણે ભગવાનની પ્રસન્નતા માટે ભગવાનને ભાવે એવું બનાવી અને ભગવાનને જમાડવું જોઈએ. પછી નિત્યાનંદ પ્રભુ સૂર્યદાસની 2 પુત્રીઓ સાથે લગ્ન કર્યા. એકનું નામ છે જાનવા દેવી અને એકનું નામ છે વસુધા દેવી. તો એ બંને છે એ નિત્યાનંદ પ્રભુના પત્ની. તો જાનવા દેવી છે એ ગુરુ શિષ્ય પરંપરા આપણી છે એમાં એક ગુરુ હતા, અને એના પણ કેટલાય શિષ્યો છે એ અત્યારે પણ એમની પરંપરા પણ ચાલુ છે. પછી બલરામજી અને નિત્યાનંદનો મિજાજ અલગ અલગ છે એકદમ. જો બલરામજી કેટલા ક્રોધિત, એકદમ ગુસ્સાવાળા, કે આ છે જ્યારે ભાગવતમ સપ્તાહ સૌથી પહેલા આયોજન થયું ને તો ત્યારે છે એ જે શું કહેવાય, બલરામજી છે એ તીર્થ કુરુક્ષેત્રનું યુદ્ધ ચાલતું હતું ત્યારે બલરામજી છે એ તીર્થયાત્રા માટે ગયા. બરાબર, તો એ તીર્થયાત્રા ફરતા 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 નૈમિષારણ્યમાં પહોંચી ગયો, અને ત્યારે રોમહર્ષણ છે એ વ્યાસપીઠ ઉપર બેસી અને બધા જ ઋષિઓને ભાગવતમ કહેવા નતા. જે નૈમિષારણ્યમાં ઋષિઓ ભેગા થયા હતા ને, કેટલા ઋષિઓ ભેગા થયા હતા નૈમિષારણ્યમાં? હરે કૃષ્ણ. 88,000 માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ, ખૂબ સરસ, હરિભો. તો એ બધા જ ઋષિઓ છે એને રોમહર્ષણ જે છે એ ભાગવતમ કહેવાના હતા. તો ત્યાં બલરામજી ત્યાં પહોંચે છે, અને જે બલરામજીનો સાક્ષાત ભગવાન, બલરામજી તો એ જ છે ને, તો બલરામજીનો સાક્ષાત્કાર થવો જોઈએ એવો સાક્ષાત્કાર એ કરતા નથી રોમહર્ષણ. તો બલરામજીને એકદમ ગુસ્સો આવી જાય છે, અને બલરામજી શું કરે છે, એક ઘાસનું તડકડું, ઓલું શાર્પ એકદમ ગ્રાસ આવે ને એ લઈ અને રોમહર્ષણનું ગરદન છે એ અહીંથી આમ કરીને આમ કરે છે, આમ તણખું આમ કરે ત્યાં તો રોમહર્ષણનું ગરદન કપાઈ જાય, અને રોમહર્ષણ છે એ ત્યાં જ ભગવાનના ધામમાં જતા રહે. અને પછી છે એના પછી એવી રીતના સુખદેવ ગોસ્વામી છે એ એમનું સ્થાન લે છે, અને એ બધા જ ને સૂત ગોસ્વામી એમનું સ્થાન લે છે, અને પછી એ બધા જ ઋષિઓને ભાગવતમ કહે છે. ને એમ જ આપણે સામેની બાજુએ જોઈએ તો નિત્યાનંદ પ્રભુ કેટલા દયાળુ છે. બરાબર, કે જગાઈ મધાઈ જેવા પતિતમાં પતિત હતા એમને ઇવન માર્યું, એના ઉપર જીવ એમનો જતો રહે એવો હુમલો કર્યો, તો પણ એ બધા માટે ચૈતન્ય મહાપ્રભુને પ્રાર્થના કરે છે કે જવા દો પ્રભુ, તમે તો દયાના અવતાર છો, તમે તો કરુણાના અવતાર છો, તમે આ નહીં કરો તો કેમ ચાલશે. બરાબર, તો એવા નિત્યાનંદ પ્રભુ, તો બંનેનું અલગ અલગ બંનેનો મિજાજ છે, બંનેનો મૂડ અલગ અલગ છે, પણ છે બંને એક જ. તો એવું કેમ? તો આ સમય છે કળિયુગમાં આવ્યા છે નિત્યાનંદ પ્રભુ બધાને ભક્તિ શીખવાડવા માટે, ચૈતન્ય મહાપ્રભુના પાર્ષદ બની. તો ચૈતન્ય મહાપ્રભુ કેવા છે? ભક્તાવતાર, ભક્તનો અવતાર છે ને, અને એમના પણ ભક્ત છે, ચૈતન્ય મહાપ્રભુના પણ દાસ છે. તો જો દાસ જ એવા હોય, આપણે સારું કામ ન કરીએ તો નામ ખરાબ કોનું થાય? આપણા ગુરુ મહારાજનું ને. તો એવી રીતના નિત્યાનંદ પ્રભુ છે એ કરુણા દેખાડે તો એમના નામ સારું કોનું થાય? એમના જે ગુરુ છે એમને આદર્શ માને છે, જે ભગવાન માને છે, ચૈતન્ય મહાપ્રભુ. તો આ છે એટલા માટે બંનેના ભાવમાં
ડિફરન્સ છે, બંનેનો ભાવ છે એ અલગ અલગ છે. તો શું છે, એક પદ છે સરસ મજાનું નિત્યાનંદ પ્રભુને એક ભજન છે કે જરા દેખે તારે કાહે દંતે તરણે છોડી અમારે કિનિયા લોહો બોલ ગોર હરી. તો બજારમાં એ જાય ને ત્યારે એ છે એ આમ મોઢામાં તણખું હોય ને એ પકડી અને એમ આપણે કઈ તૃણાદપી સુની છે ને તરોરપી સહિષ્ણ બધાને પ્રણામ કરીને કેતા હોય કે મફતમાં હરિનું નામ મળે છે, પ્લીઝ તમે હરિનું નામ લો, હરિનું નામ લો, ગોર હરિ બોલો, તમે ગોર હરિ બોલો, ભજ ગોરાંગો કહો ગોરાંગો લહો ગોરાંગો ગોર હરિ. તમે હંમેશા ભગવાનનું નામ લો, ભગવાન તો આટલા કરુણામય છે, તમારા અહીંયા આવ્યા છે ને નવદ્વીપમાં તો તમને બધાને ફ્રીમાં મળે છે તો તમે લઈ લો. પણ તો પણ માણસો કેવા છે એ લેવાતું નથી, ભગવાનનું નામ લેવાતું નથી. તો શું છે, પ્રેમ મત નિત્યાનંદ કૃપા અવતાર ઉત્તમ અધમ ખીચું ના કરે વિચાર, કારણ કે તે ઉત્સાહી પ્રેમના નશામાં છે અને દયાનો અવતાર છે. સારા અને ખરાબ વચ્ચેનો બિલકુલ એમને ભેદ હોતો નથી. હંમેશા એ ક્યારેય અધમ આ સારો છે, આ ઉચ્ચ કુળમાં છે, આ ઉચ્ચ આચરણ વાળો છે, કઈ પણ વિચાર નથી કરતા. હંમેશા એ શું કરે છે તો કે ભગવાનના પ્રેમનો પ્રચાર કરે છે, ભગવત પ્રચાર કરે છે. પછી યે આગે પડે તારે કરે નિસ્તાર, કે જેવો તેમને નીચે પાડે ને એને જ બચાવે છે અને તેથી તે મારા જેવા પાપી અને પતન પામેલા વ્યક્તિઓને છોડાવે છે. કે જે પણ માણસ એવો છે પાપી અને પતન પામેલો તો એને એ બચાવે છે. પછી હેનો નિતાઈ બિન ભાઈ રાધા કૃષ્ણ તારે નાઈ, કે નિતાઈ છે જ્યાં સુધી આપણે ભગવાન નિત્યાનંદના ચરણ કમળની આશ્રય ન લઈ તો ત્યાં સુધી આપણને રાધા કૃષ્ણ મળે નહીં. અને જ્યાં સુધી આપણે રાધા કૃષ્ણને નજીક જવું હોય તો નિત્યાનંદ પ્રભુનું આશ્રય લેવું જ જોઈએ, તો જ આપણને રાધા કૃષ્ણ મળે. રાધા કૃષ્ણ વગર નિત્યાનંદની કૃપા નો થાય અને નિત્યાનંદની કૃપા વગર રાધા કૃષ્ણની કૃપા નો થાય. એટલે આપણે ભગવાનના ભક્ત નિત્યાનંદ પ્રભુ છે એમના શરણે જઈએ તો આપણને રાધા કૃષ્ણ પ્રેમથી જલ્દીથી મળી જાય. પછી નિતાઈ પદ કમલા કોટી ચંદ્ર સુતી તાલા જે છાયા જગત જુરે હેનો નિતાઈ બિન ભાઈ રાધા કૃષ્ણ પાય તે નાય દ્વિધા કોરી ધરો નિતાઈ પે. તો શું કે છે, ભગવાન નિત્યાનંદના ચરણ કમળ એક આશ્રય સ્થાન છે જ્યાં વ્યક્તિને માત્ર એક જ નહીં પરંતુ કરોડો ચંદ્રનો આનંદદાયી પ્રકાશ, ચંદ્ર પ્રકાશ મળશે. કે માત્ર આપણને આમ શીતળતા લાગે ને ચંદ્ર પ્રકાશમાં, તો નિત્યાનંદ પ્રભુના ચરણ કમળ છે એ એટલા શીતળ છે કે એમાં આપણને હજારો કરોડો ચંદ્ર છે એની આપણને શીતળતા મળશે. જો વિશ્વને સાચી શાંતિ જોઈતી હોય તો તેને ભગવાન નિત્યાનંદનો આશ્રય લેવો જોઈએ. સાચી શાંતિ તો જ મળે. જ્યાં સુધી કોઈ ભગવાન નિત્યાનંદના ચરણ કમળની છાયામાં આશ્રય નહીં લે ત્યાં સુધી તેના માટે રાધા કૃષ્ણની નજીક જવું ખૂબ જ મુશ્કેલ હશે. તો આપણે બધાને રાધા કૃષ્ણની નજીક જવું છે તો આપણે શું કરવું પડશે? નિત્યાનંદ પ્રભુના ચરણ કમળમાં આશ્રય લેવો પડશે. તો જો કોઈ વ્યક્તિ ખરેખર રાધા કૃષ્ણની રાસલીલામાં પ્રવેશવા માંગે છે તો તેને ભગવાન નિત્યાનંદની ચરણ કમળને નિશ્ચય પકડવા પડશે. હંમેશા એને નિત્યાનંદ પ્રભુના શરણે જવું પડશે તો જ રાધા કૃષ્ણ મળે, તો જ મળે, તો જ મળે, નહીતર મળે નહીં. કોઈ કેમ કે ને સીધો હું તો ભગવાનની ભક્તિ કરી લઉં તો નહીં, નો થાય સીધી ભગવાનની ભક્તિ. ભગવાનના પાર્ષદો હોય, ભગવાનના અંશો હોય, ભગવાનના ભક્તો હોય, એ બધાના થ્રુ જ આપણને ભગવાનની ભક્તિ મળે. તો આગળ શું છે, દીનહીના પતિતા પમાર નહીં બચે, બ્રહ્મર દુર્લભ પ્રેમ સબ કરે જશે. તો ભગવાન નિત્યાનંદ મુક્તપણે આ ઉત્કૃષ્ટ પ્રેમની ઓફર કરી છે કે જે પ્રાપ્ત કરવી ભગવાન બ્રહ્મા માટે પણ મુશ્કેલ છે, કે આપણને એકદમ મુક્તમાં એકદમ ઇઝીલી મળી જાય છે. એને મેળવવા માટે બ્રહ્માજીને પણ મુશ્કેલી પડતી હતી. તો તે પતન પામેલા અને દુઃખી આત્માઓને પણ કે જેમની ઈચ્છા નહોતી કરી તો એમને પણ નિત્યાનંદ પ્રભુ છે એ ભગવાનની ભક્તિ આપે છે. પછી અબધા કરુણા સિંધુ નિતાય કટી બુહન, ઘરે ઘરે બોલે પ્રેમા અમિયાન બાલ. તો કરુણાના સાગરને પૂર્વે
ચુસ્તપણે બાંધેલો હતો, પરંતુ એ અમૃતમયના વિશાળ પૂરના મોજાને આવકારવા નીતાએ એને છેવાડે એક નહેર કોતરી આપી, જેથી દરેક ઘર એના છંટકાવમાં ભીંજાઈ જાય. એક સાગર હતો, એક આપણે ડેમ હોય ને, આપણે સમજીએ એક ડેમ હોય તો એની ફરતે આમ મોટી બધી દિવાલ કરેલી હોય, પણ એમાંથી એક પાટિયું ખોલે એટલે થોડુંક થોડુંક પાણી નદીના વહેણ સુધી વહે અને આપણા ઘરે આવે. તો એવું કરુણાનો સાગર હતો ને, તો એ બધી જ બાજુથી બાંધેલો હતો. પણ નિત્યાનંદ પ્રભુએ શું કર્યું, એક નાનકડી નહેર છે એ નદીમાં આવે એવી રીતના છોડી દીધી, અને એ નદી છે ધીમે ધીમે આપણા ઘર સુધી પહોંચી ગઈ ને આપણે બધા એની ભક્તિમાં ભીંજાઈ શકીએ એટલા માટે. પછી જરે દેખે તારે કોહે દાંતે તણે ઘોરી, અમારે કિનિયા લે હો બોલો ગોરા હરી. તો મોઢામાં તણખું લઈ હંમેશા એમ કે પ્લીઝ કૃપા કરીને તમે ગોર હરી બોલો, ભગવાનની ભક્તિ કરો, એમનો દાસ. એમ કે હું તમારો દાસ છું, હું તમને વિનંતી કરું છું, તમે એક વખત હરે કૃષ્ણ બોલો, એક વખત ગોર હરી બોલો. આમ જો તો ખરા બલરામજીની કેટલી આમ ક્રોધ, આપણે કૃષ્ણ બુક વાંચીએ ને તો આપણને ખબર પડે કે એક વખત એટલા ક્રોધે ભરાઈ ગયા ને કે આખું આમ હળ લઈ અને કે આખી હસ્તિનાપુર નગરીને હું ધકેલી દઉં આમાં યમુનાજીમાં. તો છેક નજીક આવી ગઈ હસ્તિનાપુર નગરી યમુના નદીની નજીક, અને એ જ આ નિત્યાનંદ પ્રભુ, એ જ બલરામજી નિત્યાનંદ પ્રભુ તરીકે આવે તો મોઢામાં તડકો લઈને એમ કે હું તમારો દાસ છું, તમે હરી બોલો, એક વખત હરી બોલો. લોકે ન બોલે મોર નિતાય જે બાના ભજી લો, જાન્યા તુન્યા તે ઈ આત્મા ધાતી હોઈ લો. તો લોચનદાસ છે એ કહે છે કે જે કોઈએ પણ મારા નિતાયની આરાધના કરી નથી કે એના તરફથી મળેલા અમૂલ્ય વાર્તાનો લાભ લીધો નથી, તો એને જાણતા જ આત્મહત્યા કરી છે. જો આપણને ખબર પડી ગઈ કે આ જ કરવાનું છે, નિત્યાનંદ પ્રભુ આટલા દયાળુ છે, આપણને એને શરણે બોલાવે છે, તો આ અમૂલ્ય અવસર કહેવાય ને, તો આપણે છતાં પણ એનો લાભ નથી લેતા અને ભૌતિક માયાજાળમાં ઇન્દ્ર તૃપ્તિમાં પડ્યા રહીએ છીએ, તો એ શું કહેવાય, જાણી જોઈને આત્મહત્યા કરી. આપણને આટલું માનવ મૂલ્ય જીવન મળ્યું છે, શું કરવાનું છે, ભગવાનની ભક્તિ ખબર પડી ગઈ છે, એનો આપણને પ્રોપર ચેનલ મળી ગઈ છે, તોય આપણે એ નથી કરતા, તો આપણે આત્મહત્યા કરી કહેવાય. આપણા જીવનનો કાંઈ પણ શું કહેવાય, કાંઈ પણ એનો જે ઉદ્દેશ્ય છે એ સફળ થાય નહીં. તો પછી કેવું હતું, આપણે આ જોયું ને કે બલરામજી છે એ રોમહર્ષણને આવી રીતના મારી દે છે તણખું લઈને. પછી બીજા બધા એમ કે છે, બધા ઋષિઓ ઉભા થઈ અને સ્વાગત કરે છે બલરામજીનું. પછી કે છે કે એક વખત કોઈ ત્યાં પીઠ ઉપર બેસે ને પછી એમ કે પછી ગમે તે આવે ને તો એનું સ્વાગત કરવા એ ન ઉભું થઈ શકે, એમ પ્રોટોકોલ હોય. તો પછી બલરામજી કે છે ચલો કાંઈ વાંધો નહીં, તો કે હવે હું તમારા માટે શું કરી શકું, તો કે હવે તમે એવું કરો, કોઈ એવા આપના પ્રતિનિધિને લઈ આવો કે જે આ ભાગવતમ પૂરું ન થાય ને ત્યાં સુધી અહીંથી ક્યાંય હલે નહીં, એમ અહીંયા ને અહીંયા રે. તો પછી એ છે એ નિત્યાનંદ બલરામજી છે એ સુખદેવ ગોસ્વામીને સૂત ગોસ્વામીની આ નિમણૂક કરે છે, અને એમને પછી કે છે કે તમે છે એ આ ભાગવતમ કેજો, એમને જ્ઞાન આપે છે. એટલે મૂળ કેવું હોય કે બલરામજીને સુખ ગોસ્વામીના મોઢેથી એ બોલાવવું હોય, કેમ કે આ તો પેલા જ ભવિષ્યવાણી થઈ ગઈ હતી. ત્યારે સુખદેવ ગોસ્વામી બોલતા હતા ત્યારે જ કે એક સમયે આ સૂત ગોસ્વામી છે એ જ આનું ફરીથી રિવિઝન કરશે, બધાને કહેશે. તો રોમહર્ષણ છે એ બોલે તો આ તો ભવિષ્યવાણી ઓલી થાય, ને ભગવાનના ભક્તો જે બોલે એ તો ભગવાન કે છે ને કે મારા ભક્તોનો કદી નાશ થતો નથી, મારા ભક્તોએ જે વચન દીધું હોય એ હું કરવા માટે તત્પર છું. તો આપણને એમ ન થવું જોઈએ કે બલરામજી તો આવા હતા કે એક ખાલી સ્વાગત નો કર્યું એટલા માટે મારી દીધો, નહીં, એમની પાછળ એમની લીલા હોય, ભગવાનની લીલા હોય. આપણે ભક્તો આપણે એટલા નથી ઉચ્ચ લેવલના કે આપણે એને સમજી શકીએ. તો બલરામજી છે એક એવા ભક્ત હતા કે જે પાંચેય રસમાં ભગવાનની ભક્તિ કરતા. આપણે પેલા વાત કરીને તો કયા 5 રસ છે, તો શાંત રસ. તો શાંત રસમાં શું હોય, તો વસ્ત્ર હોય ભગવાનનું બેડ, આપણે વાત કરીને ભગવાનના કરતાલ, મૃદંગ, ટંકોરી, પેલું દીવી આપણે હોય એ, વાંસળી, બધું જે પણ ભગવાનની સેવામાં. ઇવન મંદિરમાં આપણે જાય તો પેલી ગ્રીલ હોય ને જેની બહાર આપણે ઉભા રહીએ, ગ્રીલ હોય, પછી અંદર અલ્ટર હોય,
તો એ ગ્રીલ છે એ પણ એ બધું જ છે એ કોણ છે તો કે બલરામજી છે. પછી સાંખ્ય રસમાં, તો સાંખ્ય રસમાં કઈ રીતે સાંખ્ય નહીં શાક્ય રસમાં સખા, તો બલરામજી અને કૃષ્ણજી બંને છે એ કેટલી વ્રજમાં લીલાઓ કરતા હતા વૃંદાવનમાં. ક્યારેક ભગવાન છે બલરામજીના પગ દબાવે તો ક્યારેક બલરામજી છે ભગવાનના પગ દબાવે. બંને મટકીઓ ભાખરની તોડે, બંને સાથે બધા ગોપ બાળકો સાથે રમે, બરાબર. પછી શાંત રસ જોયો, સાખ્ય રસ જોયો, પછી વાત્સલ્ય રસ. તો મોટા ભાઈ હતા ને એમ કે કૃષ્ણને હું આંચ નહીં આવવા દઉં. જયારે રામાયણમાં નાના ભાઈ બન્યા ને રામ ભગવાને આટલું બધું સહન કરવું પડ્યું ને, તો ત્યારે જ લક્ષ્મણજીએ કીધું કે ફરીથી આવો ને તો હું મોટા ભાઈ બનીને આવીશ ને હું તમારું કાંઈ નહીં ચાલવા દઉં. કે આ સમય ભલે તમારે આટલા દુઃખ વેઠવા પડ્યા, પણ ત્યારે તો એક એક જે પણ મુશ્કેલી આવશે ને હું મોટો થઈને પહાડની જેમ ઉભો રહીશ ને હું મારા ઉપર લઈ લઈશ. તને કનૈયા તને કાંઈ નહીં થવા દો. તો એ વાત્સલ્ય રસ. પછી દાસ્ય રસ, કે આપણે ભગવાનના પગ દબાવે ક્યારેક ભગવાનની ચિંતા કરે, બરાબર. તો એ છે દાસ્ય રસ. અને માધુર્ય રસ, કે અનંગ મંજરી, બલરામજીનો એક વિસ્તાર છે અનંગ મંજરી. તો એ અનંગ મંજરી બની અને ભગવાનની રાસલીલામાં પણ ભાગ લે. જો રાસલીલા બે હોય, એક કૃષ્ણની રાસલીલા હોય ને બલરામજીની રાસલીલા હોય. તો કૃષ્ણની રાસલીલાની જે ગોપીઓ હોય ને એ બલરામજીની રાસલીલામાં ન જાય, એની ગોપીઓ બંને અલગ હોય. પણ બલરામજીનો ભાવ કેવો છે, જયારે કૃષ્ણ ભગવાનની રાસલીલા ચાલતી હોય ને ત્યારે અનંગ મંજરી બને અને એ પણ એક ગોપીનું રૂપ ધરે, એમનો ભાવ એવો લઈ અને પછી ભગવાનના રાસલીલામાં ભાગ લે. તો આવા નિત્યાનંદ પ્રભુ ખૂબ જ દયાળુ, ખૂબ જ મરસીના અવતાર. તો આપણે એને પ્રાર્થના કરીએ કે એ જેવી રીતે 5 રસમાં ભગવાનને પ્રાર્થના ભગવાનની ભક્તિ કરે છે એવી ભક્તિ આપણને પણ આપે. તો આ સાથે આજનો અધ્યાય પૂરો થાય છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે.